આવતીકાલે આપણે શું છે એ ખબર છે ને? આવતીકાલે શું છે? આવતીકાલે શું કરવાનું છે આપણે? એક્ઝામ છે, ટેન્થ છે. ઓકે, રચનાઓ એમાં આપણે બધા ખૂણાઓ બતાવી દીધેલા. હવે 11.1 નો પાંચમો દાખલો. આપેલ બાજુઓના માપવાળા સમબાજુ ત્રિકોણની રચના કરો. એટલે તમને અહીંયા કોઈ બાજુ આપી દી હશે એના જેટલું માપ ધરાવતું આપણે ત્રિકોણ રચવાનો છે, સમબાજુ ત્રિકોણ રચવાનો છે. અને અહીંયા ધારો કે કોઈ એક બાજુ એક્સ વાય આપેલી છે, કોઈ પણ માપ તમને કહી દીધું હોય કે 3 સેન્ટીમીટર, 4 સેન્ટીમીટર, 5 સેન્ટીમીટર આ આપેલી છે. તો અહીંયા સ્ટાર્ટ કરું, રેખાખંડ એક્સ વાય આપેલો છે. આપણે અહીંયા શું કરીશું, BM કિરણ રચો. BM કિરણ રચી નાખ્યું. BM કિરણ ઉપર આપણે સમબાજુ ત્રિકોણ આમ દોરવાનું છે. તો આ જેટલું માપો એટલું જ. બી ને કેન્દ્ર તરીકે લઈ એક્સ વાય જેટલું ફરી એકવાર કહી દઉં છું, જે લોકો મોડા આવે એ લોકોને આપેલ બાજુના માપ વાળો સમબાજુ ત્રિકોણની રચના કરો. એ બાજુનું માપ આપે, એ બાજુ આપી દીધી આપણે એક્સ વાય 3 સેન્ટીમીટર, 4 સેન્ટીમીટર, 5 સેન્ટીમીટર ગમે તે હોય, એના જેટલો માપ ધરાવતો એક સમબાજુ ત્રિકોણ દર્શાવવાનો છે. એક્સ વાય રેખાખંડ આપેલું છે, એટલે BM કિરણ રચો. બી ને કેન્દ્ર તરીકે લઈ એક્સ વાય જેટલું માપ લઈ અહીંયા પરિક્રમ મૂકીને એક્સ વાય જેટલું માપ લઈ અહીંયા ચાપ મારો, જ્યાં છે ત્યાં સી નામ આપો. એક્સ વાય જેટલું માપ લઈ બીએમ કિરણ પર ચાપ રચો. બીએમ કિરણ ને જ્યાં છે તે ત્યાં સી નામ આપો. તો સી નામ આપી દીધું આપણે અહીંયા. હવે માપ અલાવવાનું નથી પરિકર, આ જેટલું એક્સ વાય નું એટલું જ આ છે. બી ને કેન્દ્ર તરીકે એક ચાપ અહીંયા મારો, સી ને કેન્દ્ર તરીકે એટલા જ ચાપ, એટલા જ માપનું ચાપ અહીંયા મારો, જ્યાં છે ત્યાં એ નામ આપો. એ બી અને એ સી ને જોઈન કરી દો, આ જે મળી ગયું તે સમબાજુ ત્રિકોણ મળી ગયું. બી તથા સી ને વારા ફરતી કેન્દ્ર તરીકે લઈ એક એક ચાપ રચો. બંને ચાપ જ્યાં છે દે ત્યાં એ નામ આપો. રેખાખંડ એ બી તથા રેખાખંડ એ સી રચો. આમ ત્રિકોણ એ બી સી માંગેલો સમબાજુ ત્રિકોણ છે. ત્રિકોણ એબીસી માંગેલો સમબાજુ ત્રિકોણ છે. જે લોકો મોડા એડમિટ થાય છે એ લોકો માટે ફરીથી આપણને એક્સ વાય આપેલો છે કોઈ પણ માપનો, આપણે આ જ માપનો સમબાજુ ત્રિકોણ દોરવાનો છે. પહેલા એક બીએમ કિરણ દોરવાનું. બીએમ કિરણ ઉપર આ એક્સ વાય જેટલું, બી ને કેન્દ્ર તરીકે લઈ એક્સ વાય જેટલું માપીને ચાપ રચવાનો, જ્યાં છે ત્યાં સી નામ આપવાનો. પરિક્રમને બી ઉપર મૂકવાનું એટલા જ માપનો છે, પરિક્રમને સી ઉપર મૂકી એટલા જ માપનો છે. બંને ના જે એ એ બી ને એસી જોઈન કરો એટલે આ સમબાજુ ત્રિકોણ થઈ. ફરી એકવાર રેખાખંડ એક્સ વાય આપેલ છે, આ બી એમ કિરણ લીધું નહીં, પરિકરે બી ઉપર મૂકી એક્સ વાય જેટલું માપી નહીં ચાર, પરિકરે બી ઉપર મૂકી એટલા જ માપનું, સી ઉપર મૂકી એટલા જ માપનું. બંને જાય છે ત્યાં એ એ બી ને એસી ને જોઈન કર્યું, આ સમબાજુ ત્રિકોણ. ચલો આમ તો હવે આટલી રચનાઓ પતી ગઈ તમારી કપાત વાળી, પણ હવે પરીક્ષા પરીક્ષા થઈ ખબર નથી શું છે. આપણે અત્યારે સરવાળા વાળી રચના હું શીખવાડું છું 11.2 ની. ફરીથી સરવાળાની રચના
जेमा एक खूणो एक पायो अने बे बाजुना मापनो सरवाळो आप्यो होय। बे रचना छे स्वाध्यायमां लईए छीए, ध्यानथी जोजो। मुद्दा लखीश ने अहीं रचना दोरीश। बीसी बराबर पहलो दाखलो, बीसी बराबर 7 सेंटीमीटर, खूणो बी बराबर 75 अने ए बी वत्ता ए सी 13 सेंटीमीटर होय एवा त्रिकोण एबीसी ની રચના કરો। આપણે હવે ત્રિકોણ રચવાના છે, પણ જો આ જે ત્રિકોણ હતો એ સમબાજુ ત્રિકોણ વાળો હતો અને આવે જે ત્રિકોણ છે એમાં એક ખૂણો આપ્યો હશે, એક પાયો નીચેની બાજુ આપી હશે અને એના સિવાયની બાકીની બે બાજુનો માપનો સરવાળો આપ્યો છે। અહીંયા બાકીની બે બાજુ એવું લખી નાખીશ, બાકીની બે બાજુના માપનો સરવાળો આપ્યો હશે। ચલો પહેલું કામ શું કરવાનું, પહેલું જે પાયો આપ્યો છે આ ખૂણો આપ્યો, તો જે પાયો આપ્યો છે એમાં જે ખૂણો આપ્યો હોય એ બિંદુ આપણે અહીંયા આ બાજુ ઈઝી પડે ખૂણો દોરો, એટલે આપણે એને અહીંયા દોરીશું। ધ્યાનથી જોજો મિત્રો, મજા આવશે, કોઈ કઈ પણ ક્વેરી હોય તો પૂછી શકે। ચલો પહેલું કામ કરીશ, અહીંયા bx કિરણ રચો, મુદ્દા અહીંયા લખું છું, bx કિરણ રચો, bx કિરણ પર bc બરાબર 7 સેન્ટીમીટર થાય એવું બિંદુ c રચો। પરિઘ અહીંયા મૂકવાનું, 7 સેન્ટીમીટર ની ચાપ મારવાનું, એટલે આ પતિ ફરી એક વાર બધા સમયસર એડમિટ થાય તો મજા આવે ભાઈ, જેને કઈ કારણ જ ના હોય ને એમને મોડા મોડા એડમિટ થાય એ મતલબ નથી। bx કે મારે વારે ઘડી એક ને એક ફરીથી લખવું પડે, bx કિરણ, bx કિરણ ઉપર bc 7 સેન્ટીમીટર થાય એટલે b ને કેન્દ્ર કરી કરી અહીંયા 7 નો ચાપ મારવાનો, જ્યાં છે ત્યાં c નામ આપ। હવે b 75, મેં બી અહીંયા જ લઈ લીધું, અહીંયા લેવાય, પણ મને અહીંયા 75 નો દોરવો અઘરો પડે એટલે હું અહીંયા દોરી, અહીંયા 75 નો ઇઝી પડે એટલે અહીંયા 75 નો દોરવાનો, 75 મેં કાલ શીખવાડ્યું 60 અને 90 ની વચ્ચે, એટલે પરિઘને બી ઉપર મૂકી અહીંયા કોઈ પણ માપનું ચાપ મારવા, અહીંથી એટલા જ માપનો ચાપ, અહીંથી એટલા જ માપનો ચાપ, આ 60 આ 120, અહીંથી એટલા જ માપનો ચાપ, અહીંથી એટલા જ માપનો ચાપ, આછી લાઈન, બધું કામ આછું કરવાનું છે, આનું કોઈ વેલ્યુ નથી પણ બતાવવું પડે કે ભાઈ અમે કેવી રીતે દોર્યો, આ તો હું આછું દોરું તમને દેખાય નહીં એટલે બાકી આ બધું આછું, ડાર્ક શું આવવું જોઈએ 75 વાળું, 75 વાળું જે કિરણ આવે એ ડાર્ક જોઈએ, એટલે અહીંયા જે આ 60 છે આ 120 આ 90 ની લાઈન, 60 ને 90 ની વચ્ચે 75 એટલે પરિકર અહીંયા મૂકવાનું, અહીંયા મૂકવાનું, અહીંથી એક ચાપ, અહીંથી બીજો ચાપ, અહીંયા ક્યાંય નામ આપવાનું નથી, નામ કદી આપણે 75 વાળી લાઈનમાં જ આપવાનું, મોટું કિરણ દોરવાનું, મોટું અહીંયા છે 75, એક જ મુદ્દામાં આખું વાક્ય લખવાનું, સી બી વાય, સી બી વાય 75 અંશ થાય કેવું કિરણ બી વાય રચો, કિરણ બી વાય રચી નાખ, ફરી એક વાર અહીંયા 75 કિરણ દોર્યો, પરિકર બી ઉપર મૂક્યું, અહીંયાથી કોઈ પણ માપનું ઊંચા, અહીંથી એટલા જ માપનું ઊંચા, અહીંથી એટલા જ માપનું ઊંચા, અહીંથી એક ચાપ, અહીંથી બીજો ચાપ, 60 વાળાથી એક ચાપ, 120 વાળાથી બીજો ચાપ, આછી લાઈન, આ જે આવ્યું એ 90 નો પોઈન્ટ, આ જે આવ્યું એ 60 નો પોઈન્ટ, 60 પરથી ફરીથી એક ચાપ, 90 ના પોઈન્ટ પરથી ફરીથી એક ચાપ, અને આ જ્યાં છે ત્યાંથી આ કિરણ દોર્યું એટલે આ ખૂણો 75 નો થઈ ગયો। હવે આ પતી ગયું, આ પતી, હવે આની વાત બાકી રહી સરવાળા,
तो जितनो सरवाळो आप्यो होय એટલા માપનો ચાપ આ કિરણ ઉપર મારવાનો. હવે ઘણીવાર ચાપ ના આવે, પરિકર મોટું ના થાય, ફૂટ પટ્ટી મૂકી આમ ટપકુ કરી દેવા, તો પરિકર ને બી ઉપર મૂકી અહીંયા તેર સેન્ટીમીટર નો ચાપ રાખ્યો. બી વાય કિરણ પર બીડી બરાબર તેર સેન્ટીમીટર થાય. તમારું પરિકર મોટું ના થાય તો ફૂટ પટ્ટી મૂકી દેવાની, તેર આવે ત્યાં ટપકું કરી નાખવાનું, આમ સેફ કરી નાખવાનું. તેર અહીંયા આવે એટલે ટપકું કરીને આમ કરી નાખવાનું. ટપકું કરો તો બી ચાલે, બીડી બરાબર તેર સેન્ટીમીટર થાય. કેવું બિંદુ બી રહેતો, કારણ કે પરિકર પહોળું ના થતું હોય તો. હવે ડી અને સી નો જોઈન્ટ કરવાનું તૂટક લાઈન થી ફૂટ પટ્ટી, એટલે કે સીડી રેખાગણ રહેતો. હવે સીડી નો લંબ દ્વિભાજક દોરવાનો છે. સીડી નો સીડી નો લંબ દ્વિભાજક દોરીશું, સીડી નો લંબ દ્વિભાજક દોરીશું રંગીન પેન થી દોરીએ. તો સી ઉપર પરિકર મૂકવાનું, સીડી જેટલું માપ લેવાનું, એક ચાપ આ બાજુ એક ચાપ આ બાજુ. ડી ઉપર પરિકર મૂકવાનું, એટલા જ માપનું, એક ચાપ આ બાજુ એક ચાપ આ બાજુ, અને વ્યવસ્થિત જોઈન કરવાનું. અને અહીંયા જ્યાં છે આ કિરણ ને જ્યાં છે પંચોતેર વાળા કિરણ ને જ્યાં છે ત્યાં એ નામ આપવાનું, અને પછી એસી ને જોઈન કરી નાખવાનું. એટલે હવે લખીશું સીડી નો લંબ દ્વિભાજક રચો, જે કિરણ બી વાય ને જ્યાં છે ત્યાં એ નામ આપો. રેખાખંડ એસી રચો. હવે તમે જોશો ત્રિકોણ એબીસી તો આ સાત સેન્ટીમીટર થઈ ગયું. જોવા આ ખૂણો પંચોતેર નો થઈ ગયો આટલો, આ બી એ સી એટલે આ એબીસી આ ખૂણો પંચોતેર, અને એ બી વત્તા એસી તમારે ફૂટપટ્ટી લેવાની, એ બી માપવાનું અને એસી માપવાનું, એ બંનેનો સરવાળો એક્ઝેક્ટ એ થતો હશે. આ ત્રિકોણ એબીસી માંગેલો ત્રિકોણ છે. સમજણ પડે છે ભી બધાને? ફરી એક વાર સમજાવું, ફરી બે વાર સમજાવીશ, છતાં પણ ના ખબર પડે પૂછી લેવાનું એમ કહું છું. આખી રચના ફરીથી દોરું. શેની રચના છે? સરવાળાની રચના, જેમાં એક પાયો આપ્યો હોય, એક ખૂણો આપ્યો હોય અને બાકીની બે બાજુના માપનો સરવાળો આપ્યો હોય. ફરી વાર દોરું છું. ચલો પહેલું કામ પાયો બી એક્સ કિરણ, બીસી સાત સેન્ટીમીટર, અહીંયા પંચોતેર નો ખૂણો, પંચોતેર દોરવા સાઈઠ એકસો વીસ, પછી નેવું, નેવું સાઈઠ ની વચ્ચે પંચોતેર, પરિકર બી ઉપર મૂકી કોઈ પણ માપ મૂકી અહીંથી સાઈઠ એકસો વીસ, એક ચાર બીજો ચાર આછી લાઈન, આ નેવું, નેવું નો પોઈન્ટ, આ સાઈઠ નો પોઈન્ટ, એક ચાક બીજો ચાક, આ પંચોતેર નો ખૂણો મળી. હવે પરિકર બી ઉપર મૂકવાનો, આ પંચોતેર વાળો જે ખૂણો મળ્યો હતો, જે કિરણ મળ્યું હતું, એની પર સરવાળો જેટલો ચાપ મારવાનો. ચાપ ના મળે તો ફૂટપટ્ટી મૂકીને ટપકું કરી નાખવાનું તેર સેન્ટીમીટર. ડી અને સી ને તૂટક લાઈન થી જોઈન્ટ કરવાનું ફૂટપટ્ટી. હવે ડીસી નો લંબ વિભાજક, એટલે પરિકર સી ઉપર મૂકવાનું, સીડી જેટલું માપ લેવાનું, ના આટલું મોટું માપ ના આવતું હોય તો અડધા કરતા વધારે લેવાનું, પણ એ માપ હલાવવાનું નહીં. એક ચાપ આ બાજુ એક ચાપ આ બાજુ, ડી ઉપર ડી એક ચાપ આ બાજુ બીજો ચાપ આ બાજુ, અને આ બંનેને આમ જોઈન્ટ કરવાનું. અહીંયા જ્યાં છે તે આ કિરણ ને એ નામ આપવાનું, એને સીને જોઈન્ટ કરવાનું. આપણી રચના પતી જાય. આ પાયો સાત, આ ખૂણો પંચોતેર, હવે એ બી ને ફૂટપટ્ટી વડે માપવાનું, ફોટો પાડવાનું.
અને એસી ને ફૂટપટ્ટી વડે માપવાનું. આ બંનેનો સરવાળો એક્ઝેક્ટ 13 થવો જોઈએ. કદાચ એકાદ પોઈન્ટ 12.8 12.9 કે 13.1 જેવું થાય તો વાંધો નથી, કારણ કે ફિઝિકલ ડિફેક્ટ કહેવાય એટલે વાંધો ના આવે. એક મિનિટ ફોટો પાડી લઈએ અને પછી કોઈને કંઈ પૂછવું હોય તો પૂછી શકે. ચલો ચલો ભાઈ, કોઈને પૂછવું છે? જેને પણ કઈ પણ ક્વેરી હોય પૂછી શકે છે ભાઈ. મૂકો છે બોલો ભાઈ. કોઈને પૂછવું છે એમ પૂછું છું. ના સર. કોઈને પણ પૂછવું છે વિના સંકોચે પૂછી શકે, એમાં કઈ શરમ નહીં રાખવાની. ના ખબર પડી હોય કે એવું કઈ હોય. ભૂસી નાખું? ઓકે. આવી બીજી રચના સરવાળાની જ છે. આ રહેવા દીધું અહીંયા સાઈડમાં. દાખલો એક હતો, બીજો ત્રીજો બાદ બાકી નો છે, ચોથો પરિમિતિ નો છે, પાંચમો લઈ લઈએ. એ પણ સરવાળા વાળો એટલે જોડી લીધો. મેં તમને કીધું પરિકરથી માપ ના આવતું હોય તો ફૂટપટ્ટી મૂકીને કામ કરી નાખવાનું. મોટી ફૂટપટ્ટી રાખવાની આમાં, કારણ કે અત્યારે જે દાખલો ગણાય એ પરિકરમાં આવવાનું જ નથી. ચલો દાખલો પાંચ. પાયો 12 સેન્ટીમીટર અને કર્ણ તથા બીજી બાજુ નો સરવાળો 18 સેન્ટીમીટર હોય એવા કાટકોણ ત્રિકોણની રચના કરો. જો આપ્યું છે કર્ણ અને બીજી બાજુના માપનો સરવાળો, સરવાળો શબ્દ આવી ગયો. આપણે આ જ રકમને આવી રીતે લખી બીસી 12 સેન્ટીમીટર, કર્ણ એસી તથા બીજી બાજુ એબી નો સરવાળો 18 સેન્ટીમીટર હોય તેવા કાટકોણ ત્રિકોણ એબીસી ની રચના કરો. એ ખૂણો નથી આપ્યો આપણને, અહીં ખૂણો નથી આપ્યો આપણને, કાટકોણ ત્રિકોણ કીધું એટલે ખૂણો ખબર કમ્પલસરી થઈ ગયો 90 અંશ. અને કોણ 90 અંશ થયો? કર્ણ એસી. કર્ણ એસી હોય એની સામેનો ખૂણો કાટખૂણો થાય, બી કાટખૂણો થયો. વંદન અભી હાલ એન્ટર થયો ભાઈ, તું 20 મિનિટ થઈ ગઈ, 20-22 મિનિટ. કેટલી શરમ નથી આવતી? ઊંઘતા લો છો કે શું છે આખો દિવસ? બીસી 12 સેન્ટીમીટર તો પેલા બીએક્સ 12 સેન્ટીમીટર, કર્ણ એસી થયો એટલે ખૂણો બી 90 અંશ થાય. અહીંયા 90 અંશ નો ખૂણો દોરીશું આપણે. આ 60 120, એક ચાપ બીજો ચાપ, મોટી લાઈન દોરવાની. મેં કહ્યું જે ખૂણો પૂછ્યો એ 90 અંશ થઈ ગયો. હવે આમાં શું કર્યું હતું આપણે યાદ છે? અહીંયા આ ખૂણો દોર્યા પછી અહીંયા જેટલા માપનો સરવાળો હતો તો અહીંથી એટલો બિંદુ લીધેલ, અહીં સરવાળો 18 આપ્યો. બી થી 18 નું એક બિંદુ લેવાનું
18 सेंटीमीटर। सर हाँ बोलो। हाँ वीडियो बहुत शॉर्ट है। सुधा जी वीडियो शॉर्ट है तो कहीं देखा तो ना थी ये वो था जी। हाँ सर एक मिनट जुए नेट को बराबर अच्छे भाई। पकड़ना ऊपर अबे आवे क्या भाई वीडियो यार ना आवे चली गया सर आवे अच्छा बराबर है आवे। ओके ले जेने घर में नेट में पर मारा क्या कोई प्रॉब्लम नहीं भाई जेने पोता ने नेट में तकलीफ से है ने वीडियो तोड़ तो है से नेट तमे वापरी ना क्यों से क्यों तमारे लेक्चर में अथवा गेम रममा में तकलीफ त्या थे। चलो अहियां थी 18 सेंटीमीटर जेने पोताना घरे नेट हो ए वापरी ना क्यों हो एवं थवानु अर्धा करता है एक चाप आ बाजू एक चाप आ बाजू डी पर एक चाप आ बाजू एक चाप आ बाजू અને જોઈન્ટ કરવાનું કે જ્યાં છેદે આપણા કિરણને ત્યાં આગળ એ નામ આપો અને એને સી સાથે જોઈન્ટ કરો આ ત્યાં ત્રિકોણ એબીસી માં ખૂણો બી 90 થયો પાયો 12 થયો અને એબી માપો ફૂટપટ્ટીથી અને એસી માપો એનો સરવાળો 18 સેન્ટીમીટર થાય અને મુદ્દા લખીએ છે BX किरण रचो BX किरण पर BC बराबर 12 सेंटीमीटर थाय यो बिंदु C रचो कोण DB अरे कोण YBC 90 अंश थाय यो किरण BY रचो किरण BY पर BD बराबर किरण बी वाई पर बी डी बराबर 18 सेंटीमीटर थाय यो बिंदु डी रचो रेखाखंड सी डी रचो रेखाखंड सी डी नो लंब द्विभाजक रचो जे किरण बी डी ने किरण बी वाई में ए बिंदु में छेदे छे रेखाखंड एसी रचो आ त्रिकोण एबीसी मांगेलो त्रिकोण छे। फरी वार बोलू जो आखी रचना चलो परिवार पहलू काम शु करीशु आपणे पायो BX एनी पर BC 12 सेंटीमीटर अहीं आवशे હવે એમ એવું નો કોણ પરિકર બી ઉપર મૂકી કોઈ પણ ચાર અહીંથી એટલા જ માપનું ચાર અહીંથી એટલા જ માપનું ચાર અહીંથી એક ચાર અહીંથી બીજો ચાર અહીંથી 18 નો ચાર સી અને ડી ને જોઈન કરવાનું ફૂટપટ્ટીથી તૂટક લાઈન વડે હવે જે તૂટક લાઈન દોરી એનો દ્વિભાજક દોરવાનું લંબ દ્વિભાજક
ફરી કરસી ઉપર મૂકવાનું, સીડી જેટલું માપે એમ એટલું માપ ના આવે તો અડધા ઘટો વધારે, એક ચાપ આ બાજુ બીજો ચાપ આ બાજુ, બી ઉપરથી એક ચાપ આ બાજુ બીજો ચાપ આ બાજુ, એક જ માપનું અને આને જોઈન કરવાનું. અહીંયા જ્યાં છે તે એ નામ આપવાનું, એસી ને જોઈન્ટ કરો એટલે આ 12 સેન્ટીમીટર થયો, આ 90 અંશ થયો, અને આ બંનેનો સર અરે એબી અને એસી આ બંનેનો સરવાળો માપવાનો ફૂટપટ્ટીથી એક્ઝેક્ટ 18 સેન્ટીમીટર થવો જોઈએ. થોડું આગળ પાછું હોય એકાદ મિલીમીટર એકાદ બે મિલીમીટર તો ચાલે, પણ ભાઈ 18 નું 17 થાય નહીં ચાલે, 18 નું 19 થાય નહીં ચાલે, 18.1 2 સુધી ચાલે, 17.8 9 સુધી ચાલે, ફિઝિકલ ઇફેક્ટ કહેવાય એટલે એ ચાલે. કોઈને પૂછવું છે ભાઈ બોલો. પરિકર સી ઉપર જેનો લંબ દ્વિભાજક રચવાનો એની પર એ બંને બિંદુ ઉપર પરિકર મૂકવાનો, સી ઉપર મૂકવાનો એક ચાર, અહીંયા એક ચાર, ડી ઉપર મૂકવાનો એક ચાર, બીજો ચાર, બંને ચાર જ્યાં છે તે ત્યાંથી લાઈન દોરી, એ લાઈન આ કિરણ ને જ્યાં છે ત્યાં એ નામ આપી. ખ્યાલ આવ્યો ભાઈ? હવે આખું આટલું ચાપ ના આવતો હોય તો અડધા કરતા વધારે લઈને સી ઉપરથી આમ આમ, ડી ઉપરથી માપ અલગું ના જોઈએ, આમ આમ જોઈન કરો જ્યાં છે ત્યાં એ. ખબર પડી બધાને? ઓકે, કોઈને પૂછવું છે ભાઈ? તો હજી એક ત્રીજી લઈ લઈએ સરવાળા વાળી. ફોટો પાડી લઈએ એક જ મિનિટ, પછી ત્રીજી રચના દોરાવું છું. ચલો આગળ સેમ રચના લઈએ છીએ એક બીજી, જે સ્વાધ્યાયમાં આપેલી છે સરવાળાની, આજની છેલ્લી રચના. કાલે એક્ઝામ છે 10th ની, મેં શનિ રવિમાં બંનેમાં 10th નો લેક્ચર છે એટલે મધ્યકની આખી રીત પતી હશે, અને પછી સ્કૂલમાં જે રીતે હશે એ રીતે આપણે કામ કરીશું, ત્યાં સુધી ડિસિઝન આવી જશે તમારે. QR બરાબર 6 સેન્ટીમીટર, ખૂણો Q 45 અંશ, PQ વત્તા PR 10 સેન્ટીમીટર થાય એવો ત્રિકોણ PQR રચો. ચલો, અને 10th નું SS નું લેક્ચર શનિવારથી ચાલુ થાય છે, જેને જેને SS હોય એ લોકોને હું ટાઈમ આપી દઈશ, ધ્યાન અહીંયા. સરવાળા વાળી રચના પહેલું કામ અહીંયા પાયો છે QX કિરણ, QR 6 સેન્ટીમીટર, ક્યુ 45 એટલે અહીંયા 45 નો ખૂણો દોરવાનો, પરિકરને ક્યુ ઉપર મૂકી એક ચાપ 90 નો અડધો એટલે 90 તો દોરવો જ પડશે આપણે, અહીંથી એક ચાપ 60 120, અહીંથી એક ચાપ, અહીંથી એક ચાપ, આછી લાઈન આ 90 ના 2 પોઈન્ટ, અડધો એટલે 90 ના 2 પોઈન્ટ લેવાના, આપણે 75 દોરવો હતો તો 90 અને 60 નો પોઈન્ટ લીધો, પણ 45 એ 90 નો અડધો છે એટલે 90 ના 2 પોઈન્ટ પસંદ કરવા, એક ચાપ બીજો ચાપ આછી નહીં, હવે અમે ડાર્ક લાઈન જોઈશું આપ, ડાર્ક ખૂણો 45 અંશ થઈ ગયો. હવે સરવાળા જેટલું માપ લેવાનું 10 સેન્ટીમીટર, અહીંયા ત્યાં ચાપ મારવાનું 10 નું, એસ નામ આપ્યું 10 સેન્ટીમીટર થઈ ગયું, એસ અને આર ને તૂટક લાઈન થી જોઈન કર્યું,
જેને તૂટક લાઈન થી જોઈન કરો છો એનો લંબ દ્વિભાજક દોરવાનો છે. એટલે પરિકર આર ઉપર મૂકવાનું, આર એસ જેટલું માપ લેવાનું, એક ચાપ બીજો ચાપ, એસ ઉપરથી એક ચાપ બીજો ચાપ, બંને ચાપને જોડતી લાઈન દોરવાની. એ લાઈન કિરણને આપણે ખૂણાવાળા કિરણને જ્યાં છે તે ત્યાં પી નામ આપો. પી ને આર સાથે જોઈન કરો એટલે પી ક્યુ આર માંગેલો ત્રિકોણ દોરો. આ છ, આ પિસ્તાલીસ, આનો નાનો સરવાળો દસ થશે. ફરી વાર દોરો, ક્યુ એક્સ કિરણ, ક્યુ આર છ, અહીંયા પિસ્તાલીસ કોણ છે, અહીંયાથી સાઈઠ, એકસો વીસ, નેવું આછી લાઈન દોરવાની હતી. આ નેવું ના બે પોઈન્ટ આ ને આ, એનો અડધો પિસ્તાલીસ. હવે અહીંથી દસ નો ચાપ એસ નામ આપ્યું, આર અને એસ ને જોઈન કર્યું ફૂટપટ્ટીથી, જે જોઈન કર્યું એનો લંબ દ્વિભાજક પરિકર એસ ઉપર મૂકો, એક ચાપ આર એસ જેટલું માપ લે, અને બીજી આ બાજુ આર ઉપરથી એક આમ એક આમ, એસ ઉપરથી એક આમ આમ, બંનેને જોઈન કરો. આ જ્યાં છે ત્યાં પી નામ આપો, પી અને આર ને જોઈન કરો. આમ પી ક્યુ આર માંગેલો ત્રિકોણ છે જેમાં પાયો ક્યુ આર છ અને ખૂણો ક્યુ પિસ્તાલીસ, અને પી ક્યુ માપો અને પી આર માપો બંનેનો સરવાળો દસ થાય. ચલો ભાઈ કોઈને પૂછવું છે? હા બોલો. પરિકર આર ઉપર મૂકવાનું, આર એસ જેટલું માપ લેવાનું, આર એસ જેટલું જેનો લંબ દ્વિભાજક દોરવાનો એટલું માપ લેવાનું, આર એસ જેટલું, એક ચાપ આમ આમ, પછી એસ ઉપરથી એક ચાપ આમ આમ, જોઈન કરો એ જ્યાં અહીંયા છે ત્યાં પી. ખબર પડી કેટલું માપ લેવાનું? જેનો લંબ દ્વિભાજક દોરવાનો એટલું માપ લેવાનું, એટલું માપ ના આવતું હોય તો અડધા કરતા વધારે લેવાનું. ખ્યાલ આવી ગયો ભાઈ? હા સર. હા કોઈને પૂછવું છે હવે? હા. આ સરવાળાની રચના બધી પતાવી દીધી આપણે, આ ત્રિકોણની અને સરવાળાની. હવે આપણે આવતીકાલે દસમાની એક્ઝામ છે, શનિ રવિમાં પણ દસમાનું લેક્ચર છે, ત્યાં સુધીમાં ડિસિઝન આવી જશે નવમાં કઈ રીતનું છે, અને પછી દસમું હશે તો દસમું જ ચાલુ રાખીશું, અને નવમાનું હશે તો અઠવાડિયામાં ત્રણ દિવસ નવમાં લઈશું, ચાર દિવસ દસમાનું લઈશું, એટલે એ રીતે રહેશે ચાલુ. આ રચનાઓ દસમા પણ કદાચ ક્યાંક ઉપયોગી આવે એટલે દૂર રહી, બાકી જરૂરી નથી. તમારે તો અગિયાર પોઈન્ટ એક સુધી જ હતું કપાતમાં, એટલે આપણે તો આજે સરવાળાની રચના કરી દીધી ટાઈમ હતો. એટલે કાલે એક્ઝામ છે, બધા એક્ઝામ આપીને પેપર મને વોટ્સઅપ કરવાનું રહેશે. જેનું વોટ્સઅપ નહીં આવે પેપરનું એને શનિવાર લેક્ચરમાં નહીં બેસવાનું, ધ્યાન રાખજો ભાઈ. હવે કોઈને કઈ પૂછવું હોય તો પૂછે. જોઈન થવાનું છે હમણાં? હે? રચનાઓ પતી જ ગઈ, આ તો વધારાનો ટોપિક આજે મેં લીધો, ટાઈમ હતો ને એટલે. હવે કોઈને કઈ પૂછવું છે ભાઈ? કાલે એક્ઝામ છે, એ મેં જે દાખલા ગણાય છ છ દાખલા, એવા જ દાખલા પૂછી, એ જ દાખલા પૂછીશ એવું નહીં આવે, એવા જ દાખલા પૂછીશ, અને એ રીત એની એ પ્રત્યક્ષ અને આપણે જે ધારેલા મધ્યકની બંને વ્યવસ્થિત કરી નાખજો. સાત દાખલા પૂછીશ, વીસ માર્કની કે એકવીસ માર્કની એક્ઝામ હશે, કલાકનો ટાઈમ હશે. કાલ બપોર પછી પેપર આવશે બાર વાગ્યા પછી, બરાબર? ઓકે, અને ભણજો બરાબર, હવે મજા જ કરવાની છે તમારે. કોઈને પૂછવું નથી ને? એવું બંધ થઈ જશે હમણાં. ઓકે સારું, આ રચના હોમવર્ક એક વાર કરવાનું, કામમાં આવશે આગળના ધોરણમાં.